previous session we are seeing about leading payment options કે કયા કયા ઓપ્શન્સ થી આપણે પેમેન્ટ કરી શકતા હતા એ આપણે ચાર જોયા હતા. now continue in which 5 direct pay. So what is the direct pay? આપણે citrus pay સુધી જોયું હતું. direct pay શું છે આપણે જોઈશું. It is among the largest online processor. direct pay is the innovative payment processor for the online merchandise. એટલે in India માટે કે કોઈ પણ આપણે ઓનલાઈન પેમેન્ટ માટે જે ડિરેક્ટ પે છે એ બહુ વધારે પડતું ઇનોવેટિવ અને બહુ લાર્જેસ્ટ એવું જે એપ્લિકેશન છે. ઇટ પ્રોવાઇડ વિથ વોટર ટાઇટ સિક્યુરિટી એઝ ધ યુઝિસ મર્ચન્ટાઇઝ સેન્ટ્રિક પેમેન્ટ ગેટવે સર્વિસ. આમાં કેવી રીતના હશે તો કે બહુ વધારે પડતી સિક્યોરિટીવાળું છે કે જેથી કરીને આપણા પૈસા સેફ રહેશે કે કઈ જગ્યાએ જશે નહીં, અને કે આપણી ઇન્ફોર્મેશન છે જે બેંક ડિટેલ્સ છે એ પણ. As it uses a merchandise-centric environment and cost-effective solutions to the merchandise payment issues. The transactions are accepted here by various modes like debit, credit cards, e-banking and mobile payment. આ બધી વસ્તુઓમાં અલાઉબલ છે કે ક્રેડિટ ડેબિટ કાર્ડ છે, e-banking છે ને મોબાઈલ પેમેન્ટ છે, આ બધી વસ્તુ ચાલશે. હવે આપણે એના ફીચર્સ જોઈએ તો કે આ ડિરેક્ટ પેનો લોગો આવી રીતના આપવામાં આવે છે કે ડિરેક્ટ પે. ઇટ ઇઝ અ પ્રોવાઈડ મલ્ટિપલ એક્સેસ મોડ. વધારે પડતા બધા મલ્ટિપલ એક્સેસ મોડ છે એ બધા પ્રોવાઈડ કરશે. ઇટ પ્રોવાઈડ સેવિંગ ઓન ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. આ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને શું કરશે તો કે સેવ કરવાનું કામ કરશે. ઇટ પ્રોવાઈડ વિથ પેમેન્ટ એલર્ટ્સ કે આપણને પેમેન્ટ એલર્ટ્સ ટાઈમે આપણને પેમેન્ટ્સનું રિમેમ્બર કરાવશે કે કઈ જગ્યાએ આપણે પેમેન્ટ કેટલા દિવસે આપણે પેમેન્ટ કરવાનું છે. ઇટ ઇઝ અ નોર કમ્પલસરી ટુ મેન્ટેન મર્ચન્ટ અકાઉન્ટ. આમાં મર્ચન્ટનું અકાઉન્ટ છે એ મેન્ટેન કરવું કમ્પલસરી નથી. ફેસિલિટેટ T+2 ફાઉન્ડ સેટલમેન્ટ એટલે કે ડેટ ઓફ ટ્રાન્ઝેક્શન ડેટ છે એના 2 દિવસ પછી એ લોકો કમ્પ્લીટ કરશે. હેલ્પ્સ ટુ હેવ ઓવરનાઇટ ઇન્ટિગ્રેશન્સ કે આપણને રાતે કામમાં આવશે, ઇન્ટિગ્રેટ કરે છે. ઇટ પ્રોવાઈડ વેરી ટાઇટ સિક્યુરિટી ઇન ધ ટ્રાન્ઝેક્શન્સ. આ ટ્રાન્ઝેક્શન્સમાં વધારે પડતી ટાઇટ છે એ સિક્યોરિટી આપવામાં આવશે. ઇટ્સ પ્રોવાઈડ ધ સર્વિસ ઓફ રિટેન્ગ્રેટેડ શોપિંગ કાર્ડ. આપણે કોઈ પણ વસ્તુની શોપિંગ કરવી છે તો એના અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે કે જેમાંથી આપણે શોપિંગ કરી શકશું. ઇટ ફેસિલિટેટ સ્ટ્રોંગ રિસ્ક એન્ડ ફ્રોડ મેનેજમેન્ટ. આ શું ફેસિલિટી પ્રોવાઈડ કરે છે તો વધારે પડતું રિસ્ક અને ફ્રોડ મેનેજમેન્ટ પ્રોવાઈડ કરે છે. ફેસિલિટી પ્રોવાઈડ કરે છે એના ખિલાફ કે જે વધારે પડતું ફ્રોડ થતું હોય એ થશે નહીં. ઇટ ઓલ્સો ઓફર રિયલ ટાઈમ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ કે ટાઈમ છે કેવી રીતે અલર્ટ કરવો એના માટે ડિરેક્ટ પે એ બહુ સારું પોર્ટલ છે. નાવ આપણે જોઈએ ઇન્સ્ટા મોજો. 6 ઇઝ ઇન્સ્ટા મોજો. આ છે ઇન્સ્ટા મોજોનું શું છે તો કે એનો લોગો છે. ઇન્સ્ટા મોજો ઇઝ અ વન ઓફ ઇટ ટાઈપ. ઇટ ઇઝ અ મલ્ટિપલ ચેનલ પેમેન્ટ પ્રોસેસર. ઇટ ઇઝ અ ઇન્ડિયાઝ લીડિંગ ફૂલ સ્ટેક ટ્રાન્ઝેક્શનલ પ્લેટફોર્મ ફોર MSME. વોટ ઇઝ અ MSME? MSME ઇટ મીન્સ કે ઇન્સ્ટા મોજો હેલ્પ કરે છે રિટેલર્સને ટુ કલેક્ટ પેમેન્ટ વિથ જસ્ટ લિંક. કોઈ પણ લિંક છે એની સાથે કસ્ટમરને કલેક્ટ કરે છે. શેના માટે તો કે ભાઈ બેંકમાં આપણે કોઈ પ્રોડક્ટ આપણે છે એ મંગાવી છે તો એના માટે ઇન્સ્ટા મોજો છે એ ડાયરેક્ટ બેંક સાથે કનેક્ટ થઈ જશે. Then the application program interface APIs shared with the well-defined document to software development kit platform. The payment in InstaMojo can be by modes like a debit card, credit card, then the net banking, EMI, wallets and UPI. InstaMojo છે એટલી બધી વસ્તુ પ્રિફર કરે છે. After then we are seeing it support RuPay, Visa, MasterCard and the MX card and facilitate speedy payment. આ બધી વસ્તુ શું કરશે તો કે વધારે પડતું સ્પીડમાં એ પેમેન્ટ કરશે. દેન ફીચર્સ આપણે એના જોઈએ તો ઇટ પ્રોવાઇડ્સ વિથ ઇઝી ઓપ્શન્સ ટુ શેરિંગ કે બીજી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવું તો કે ઇઝી પેમેન્ટ થઈ શકશે. ફૂલ સિક્યોર્ડ પેમેન્ટ પ્રોસેસર. વધારે પડતી સિક્યોર્ડ છે એવી પ્રોસેસ થઈ શકે છે. ઇટ ઇઝ અ વેરી લો પેમેન્ટ ફેલિયર સેન્ટર. આમાં બહુ વધારે પડતું પેમેન્ટ ઓછું કરવામાં આવે છે. ઇટ્સ ઓલ્સો પ્રોવાઈડ વિથ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન સેન્ટર. ડિસ્પ્યુટ રિઝોલ્યુશન સેન્ટર દ્વારા કરવામાં
આવે છે અને પ્રોવાઈડ કરવામાં. ડિજિટલ પોસ્ટલ સેન્ટર એટલે કે ડિજિટલ સિગ્નેચર જે છે એ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇટ ઇઝ પ્રોવાઈડ ધ ફી ટૂલ ફોર સ્મોલ બિઝનેસ. નાના બધા બિઝનેસ છે કે જે અમુક કરોડ લિમિટ જે રાખેલી છે એના કરતાં ઓછા હશે તો એના માટે ફ્રી ઓફ ટ્રાન્ઝેક્શન છે. ઇટ ચાર્જ 3% ટ્રાન્ઝેક્શન ફ્રી ફોર એવરી ટ્રાન્ઝેક્શન. હવે આપણે રૂપી ટુ ડોલર અથવા તો યુએસ અથવા તો યુરોમાં કોઈ ટ્રાન્સફર કરવું છે તેના માટે સૌથી વધારે ચાર્જ ઇન્સ્ટામોજોમાં છે.